વેલકમ ટુ માય ચેનલ ફ્રેન્ડ્સ. આગળના વિડીયોમાં આપણે 20 કળી ચણિયાનું કટિંગ જોયું હતું, તો આજે તેનું સ્ટિચિંગ જોઈશું. ચણિયાની બોર્ડર કે આ ક્રોસ બોર્ડર જે કટિંગ કરી હતી તે કેવી રીતે લગાવી, અને કમરમાં પાઇપિંગ બનાવી અને બેલ્ટ કેવી રીતે લગાવવો, અને કળીને જોઈન્ટ કેવી રીતે કરવી જેથી ઘેર વ્યવસ્થિત બને, તે બધું જ આપણે આજના વિડીયોમાં જોઈશું. આ ચણિયાનું કટિંગ આપણે ફૂલ ઘેરમાં કરેલું છે, માટે અસ્તર પણ ફૂલ ઘેરમાં જ બનાવીશું. ઓછા ઘેરવાળું અસ્તર લગાવીએ તો તે કમ્ફર્ટેબલ નથી રહેતું, માટે ફૂલ ઘેરમાં બનાવીશું. ચણિયામાં આપણે 20 કળી બનાવી છે, અસ્તરમાં 8 કળી બનાવીશું. પણ 8 કળી બનાવી અને ફૂલ ઘેર કેવી રીતે બનાવવો તે સૌપ્રથમ આપણે અસ્તરનું કટિંગ જોઈશું. તેના માટે મેં 2 મીટર અસ્તર લીધેલું છે અને આ 4 ફોલ્ડમાં આવી રીતે રાખેલું છે. 8 કળી કટિંગ કરવાની છે, એટલા માટે 4 ફોલ્ડમાં રાખેલું છે. 4 કળી અહીંયાથી નીકળશે અને 4 આ બાજુથી નીકળશે. હવે અસ્તરમાં કટિંગ કરવા માટે આપણે 8 કળી કરવાની છે, એટલા માટે જે કમર હોય તેના 8 ભાગ કરીશું અને 1 ઇંચ સિલાઈનું રાખી અને જે માપ આવે તે અહીંયા માર્કિંગ કરી લઈશું. હવે અહીંયા ઓપન સાઈડ એવી રીતે કમરનું માર્કિંગ કરી લીધા પછી હવે જે આ બચે છે તે ઘેર માટે લેશું. અને આપણે અત્યારે ઓપન સાઈડ કમરનું માર્કિંગ કર્યું છે, તો સામેની સાઈડ ઓપન સાઈડ, નીચે બોટમનું માર્કિંગ. અહીંયા ઓપન સાઈડ છે આવી રીતે, તો અહીંયા બોટમનું માર્કિંગ કરીશું અને ક્રોસ એવી રીતે ક્રોસ માર્કિંગ કરી લેવાનું. અહીંયા કમરનું માર્કિંગ આપણી સાઈડ કર્યું છે અને અહીંયા સામેની સાઈડ કર્યું છે. હવે આ જે ક્રોસ માર્કિંગ કર્યું છે તેને ક્રોસ લાઈનથી ડ્રો કરી લઈશું. આવી રીતે ક્રોસ લાઈન ડ્રો કરી લીધા પછી હવે આ લાઈન કટિંગ કરી લઈશું. અસ્તરમાં કળી કટિંગ કરીએ ત્યારે આવી રીતે બનશે. આ 4 કળી અલગ અલગ બનશે અને આપણી સાઈડ જે બંધ કળી હતી તે 4 કળી જોઈન્ટ બનશે. આ જે જોઈન્ટ કળી બની છે તેની સાઈડ આ ઓપન કળી છે, જે આ 4 કળી બને છે તે બંને સાઈડ જોઈન્ટ કરી અને ઘેર બનાવી લેવાનું. આ જે બંધ કળી છે તેને સેન્ટરથી કટ નથી કરવાનો, એમ જ રહેવા દઈશું. અને આ જે ત્રાસો ભાગ છે તેની જોડે આ સીધો ભાગ જોઈન્ટ કરી અને સિલાઈ લગાવી લઈશું. અને આ સાઈડ પણ એ જ રીતે કરીશું. એ જ રીતે આ બાજુ કરીશું અને બીજો ભાગ પણ એ જ રીતે રેડી કરી લઈશું. અસ્તર રેડી થઈ ગયા પછી હવે કળી કટિંગ કરેલી છે તે જોઈન્ટ કરવામાં ખાસ ધ્યાન રાખવાનું. આ બધી જ કળી એક સાઈડ સીધો ભાગ છે અને સામેની સાઈડ ક્રોસ છે. જ્યારે કળી જોઈન્ટ કરીએ ત્યારે સીધા જોડે ક્રોસ ભાગ જોઈન્ટ કરવાનું. આ ક્રોસ છે અને આ સીધું છે, તો તેની જોડે આપણે ક્રોસ ભાગ જોઈન્ટ કરીશું. આ કળીમાં જે ક્રોસ સાઈડ હોય અને રાઈટ સાઈડ જોઈ અને પછી એવી રીતે જોઈન્ટ કરવાનું. સીધા જોડે આવી રીતે ક્રોસ લગાવવાનું. એ જ રીતે હવે આ સીધો ભાગ છે તો તેની જોડે ફરી વખત ક્રોસ ભાગ જોઈન્ટ કરીશું. બધી જ કળી આ રીતે વ્યવસ્થિત ધ્યાન રાખી અને પછી જોઈન્ટ કરવાની, જેથી ઘેર વ્યવસ્થિત બને. કળી જોઈન્ટ કરી અને ઘેર ચણિયો રેડી કરી લીધેલો છે અને અસ્તર પણ એ જ રીતે રેડી કરી લીધું છે. અસ્તરમાં આવી રીતે કળી જોઈન્ટ કરેલી છે. હવે કમરનો બેલ્ટ રેડી કરતા પહેલા આપણે ચણિયામાં ચેન લગાવવાની છે, તે પણ બિલકુલ બહાર ન દેખાય એ રીતે. સૌપ્રથમ જ્યાં સુધી ચેન લગાવવાની છે ત્યાં સુધી આવી રીતે માર્કિંગ કરી લઈશું અને નીચે પણ કરી લઈશું. આ ચેનનો જે બંધ કરવાનો ભાગ છે તેટલો ભાગ બહાર દેખાય એ રીતે આપણે ચેન લગાવવાની છે. તેના માટે જે ઉપરનો પાર્ટ છે તેમાં આવી રીતે રાખી અને
આ જે ભાગ છે રાઈટ સાઈડ છે તે અંદરની સાઈડ આવે અને અંદરનો ભાગ ઉપર આવે એ રીતે રાખી અને અહીંયાથી ઉપરથી શરૂ કરી અને માર્કિંગ સુધી પહેલા અહીંયા બહારની સાઈડ સિલાઈ લગાવી લેશું. અત્યારે જે આપણે સિલાઈ લગાવી છે તે અહીંયા લગાવી છે. હવે અહીંયા જ્યાં સુધી સિલાઈ છે ત્યાં સુધી આવી રીતે માર્કિંગ કરી અને સામેની સાઈડ પણ માર્કિંગ કરી લેશું, જેથી બંને સાઈડની સિલાઈ એક જ સરખી આવે. એ રીતે અહીંયા પણ માર્કિંગ કરી લેશું. હવે પછીની જે સિલાઈ કરવાની છે તે આવી રીતે સિંગલ દાંતી જે આવે તે મશીનમાં લગાવી અને તેનાથી કરવાની છે. આ જે ચેન વાળો ભાગ છે તેને આવી રીતે ઓપન કરતું જવાનું અને તેની જેટલી નજીક સિલાઈ આવે તેટલી સિલાઈ લઈ લેવાની. સિંગલ દાંતીથી જ્યારે સિલાઈ લગાવે ત્યારે આવી રીતે બનશે. ચેનને અંદરની સાઈડ પલટાવીશું ત્યારે બિલકુલ આવી રીતે બહાર દેખાતી નથી, જે તમે જોઈ શકો છો. હવે આની ઉપર આપણે અસ્તર રાખીશું. હવે અસ્તરની સિલાઈ ઉપરની સાઈડ આવે એ રીતે આની ઉપર રાખી અને જ્યાં સુધી ચોકનું માર્કિંગ છે તેને પણ જે આપણે ત્યાં સુધી અહીંયાથી એકદમ ચેનની નજીકથી બીજી સિલાઈ લગાવી લઈશું. આવી રીતે અસ્તરની સિલાઈ લગાવી અને અસ્તરને આવી રીતે અંદર લેવાથી પૂરી ચેન તમે જોઈ શકો છો અંદરની સાઈડ જતી રહેશે. આવી રીતે કરી અને તમે જો બ્લેક છે એટલે તમને વ્યવસ્થિત નહીં દેખાતું હોય પણ નજીકથી બતાવીશ. આવી રીતે બંને સાઈડથી આવી રીતે આવી જશે અને ચેન બિલકુલ બહાર નહીં દેખાય. આટલું થઈ ગયા પછી હવે હજી અહીંયા એક ફિનિશિંગ લાઈન આવશે પણ તે આપણે પછી લગાવીશું. પહેલા આ જ રીતે સામેની સાઈડ રેડી કરી લઈશું. ચેન આવી રીતે રેડી થઈ ગયા પછી ચેનનું ફિનિશિંગ હજી બાકી છે પણ તે પછી કરીશું. પહેલા આપણે સાઈડ ફિટિંગ કરી લઈશું. તેના માટે જે અસ્તરનો ભાગ છે તે અત્યારે છોડી દેવાનો છે અને જે મેઇન ફેબ્રિક છે તેમાં આપણે પહેલા ફિટિંગ કરીશું. જ્યાં સુધી આપણે ચેનની સિલાઈ છે ત્યાંથી ફિટિંગ શરૂ કરી અને છેક નીચે સુધી સિલાઈ લગાવી લઈશું. આવી રીતે અહીંયા છેક નીચે સુધી સિલાઈ લગાવી લઈશું. જ્યારે આ સાઈડ ફિટિંગની સિલાઈ લગાવે ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, જ્યાં સુધી ચેનની સિલાઈ પૂરી થઈ છે ત્યાંથી તે સાઈડ ફિટિંગની સિલાઈ શરૂ થવી જોઈએ, નહીતર બહારની સાઈડ ફિનિશિંગ વ્યવસ્થિત નથી આવતું. હવે આપણે અસ્તરની સાઈડ ફિટિંગની સિલાઈ અલગથી લગાવીશું. તેને આપણે અંદરની સાઈડ લેવાની છે એટલે આવી રીતે ઉપરની સાઈડ લઈ અને પૂરો ઘેર આમ નીચે લઈ લઈશું અને સાઈડમાં સિલાઈ કરી લઈશું. અસ્તરની સિલાઈ કરો ત્યારે આવી રીતે આવશે. અહીંયાથી સિલાઈ શરૂ કરી અને આ ચેન વચ્ચે આવી જશે અને સામેની સિલાઈ આ સાઈડ છે. અહીંયાથી ક્રોસ સિલાઈ લઈ અને ચેન જ્યાં સુધી છે ત્યાં સુધી સિલાઈ લગાવી લઈશું. તો તમે જોઈ શકો છો સાઈડ ફિટિંગ કર્યા પછી કેટલું વ્યવસ્થિત રીતે અહીંયાથી ચેનનું ફિનિશિંગ આવ્યું છે અને અંદરની સાઈડ પણ એ જ રીતે છે. ચેનનું આવી રીતે ફિનિશિંગ લાવવા આ કમરનો ભાગ ખુલ્લો રાખ્યો તો ઉપરનો ભાગ અને અસ્તરનો બંને અલગ છે. હવે સૌપ્રથમ બંને કમરથી સિલાઈ લગાવી અને જોઈન્ટ કરી લઈશું. હવે આવી રીતે કમર જોઈન્ટ કરી લીધા પછી હવે આપણે ચેનમાં ફિનિશિંગની સિલાઈ લગાવીશું. આ સિલાઈ તમારે ન લગાવી હોય તો પણ ચાલે અને તમે લગાવો તો ચેનની થોડીક મજબૂતાઈ આવે. ચેનની ફિનિશિંગ સિલાઈ લગાવવા માટે અહીંયાથી એક દાંતીનું માર્જિન રાખી જ્યાં સુધી ચેન છે ત્યાંથી લઈ અને અહીંયા ઉપર સુધી સિલાઈ લગાવી લઈશું. હવે કમરમાં જે પાઇપિંગ લગાવવાની છે તે કેવી રીતે લગાવવાની તે જોઈ લઈએ. તેના માટે સૌપ્રથમ કમરની સાઈઝ પ્રમાણે મેં કાપડ લીધેલું છે. તેને આવી રીતે આની લંબાઈ કમરની સાઈઝ પ્રમાણે રાખેલી છે અને પહોળાઈ 1.25 ઇંચ રાખેલી છે. હવે આ જે પટ્ટી છે તેને આવી રીતે ડબલ ફોલ્ડ કરી અને અહીંયા સિલાઈ લગાવી લઈશું. હવે આ પટ્ટી રેડી કરી લીધા પછી તેને આપણે આ કમરના ઉપરના બેલ્ટ જોડે પહેલા લગાવીશું. તેના માટે આ જે બેલ્ટ છે તેને થોડુંક આવી રીતે અંદરથી ફોલ્ડ કરી લઈશું. ફોલ્ડ કરી લીધા પછી આ ઓરેન્જ પટ્ટી છે તેની ઉપર આવી રીતે પાઇપિંગ જેટલી ઓરેન્જ પટ્ટી બહાર રહે તેવી રીતે અહીંયા સિલાઈ લગાવી લઈશું. આવી રીતે તમે જોઈ શકો છો પાઇપિંગ રેડી કરી લીધી છે. હવે આ જે બેલ્ટ છે તેને આ ચણિયાની અંદરની સાઈડથી લગાવવાનું શરૂ કરવાનું છે. આવી રીતે અંદરની સાઈડ રાખી અને પૂરામાં એક જ સરખી સિલાઈ લગાવી લઈશું. હવે બેલ્ટને ચણિયા જોડે આવી રીતે લગાવી અને રેડી કરી લીધો છે. હવે એને બહારની સાઈડ આવી રીતે ફોલ્ડ કરી લેવાનું અને ધારી મશીન લગાવી લઈશું, જેથી આપણી પાઇપિંગ વાળો બેલ્ટ રેડી થઈ જશે. તો તમે જોઈ શકો છો કેટલું વ્યવસ્થિત રીતે અને ઝડપથી આ પાઇપિંગ વાળો બેલ્ટ રેડી થઈ ગયો છે. જે આપણે ક્રોસ બેલ્ટ કટિંગ કર્યો તો તે નીચેની સાઈડ કેવી રીતે લગાવો તે જોઈ લઈએ. નીચેની બોર્ડર લગાવવા માટે બોર્ડર રેડી કરી લીધી છે. બધા જોઈન્ટ ચણિયામાં જેટલો ઘેર છે તેટલો જોઈન્ટ કરી અને રેડી કરી લીધા છે અને એક સાઈડથી આવી રીતે ફોલ્ડ કરી લીધા છે. આ બેલ્ટને આપણે અંદરની સાઈડ ફોલ્ડ કરવાનો છે એટલા માટે રાઈટ સાઈડ આવી રીતે મૂકી આટલું કાપડ છોડી અને પછી સિલાઈ શરૂ કરીશું. અહીંયાથી સિલાઈ શરૂ કરી અને પૂરા ઘેરમાં બોર્ડરને લગાવી લઈશું. હવે પૂરી બોર્ડરમાં આવી રીતે સિલાઈ લગાવી લીધા પછી આ જે ઓપન છે તેને વ્યવસ્થિત કરી આની સાઈઝ પ્રમાણે અહીંયા આડી સિલાઈ લગાવી લઈશું. પછી આ સિલાઈ પૂરી કરી લઈશું. હવે આપણે જે આ બોર્ડર લગાવીને રેડી કરી છે તેને આવી રીતે બહારની સાઈડ ફોલ્ડ કરી લેવાની અને અહીંયા ધારી મશીન લગાવીશું. આ જે સિલાઈ છે જોઈન્ટની તે બોર્ડર બાજુ રાખીશું અને બોર્ડર ઉપર સિલાઈ લગાવીશું. અહીંયા
એકદમ ધાર ઉપર સિલાઈ લગાવીશું. ધારી મશીન લગાવી લીધા પછી હવે પૂરી બોર્ડરને અહીંયા આવી રીતે અંદરની સાઈડ ફોલ્ડ કરી અને અહીંયા બોર્ડર ઉપર સિલાઈ લગાવી લેવાની છે. પણ આપણે ક્રોસ કટિંગ શા માટે કર્યું હતું? કળી જેમ ઉપર જાય તેમ એનું અહીંયાથી એની પહોળાઈ ઘટતી જાય છે, અને જો તમે સીધી બોર્ડર કટિંગ કરીએ તો અહીંયાથી બસ આખી બોર્ડરમાં પ્લીટ્સ લેવી પડે છે, અને તે સારું નથી લાગતું. એટલા માટે આપણે અહીંયા ક્રોસ કટિંગ કર્યું હતું, જેથી અહીંયા સિલાઈમાં ફિનિશિંગ લાવી શકાય. તમે જોઈ શકો છો આવી રીતે નીચેનો બેલ્ટ રેડી કરી લીધો છે અને કેટલો ફિનિશિંગથી રેડી થયો છે. અને અસ્તરને પણ આવી રીતે ડબલ ફોલ્ડ કરી અને ફિનિશિંગ કરી લીધું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કેટલો ફિનિશિંગ સાથે ચણિયો રેડી થયો છે. અને 4 મીટર કાપડમાંથી આપણે અત્યારે 6 મીટર આપણે આ 6 મીટરનો ઘેર રેડી કર્યો છે. ડબલ ફોલ્ડમાં છે અને આપણે આટલો ઘેર બન્યો છે. તો ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો મને કમેન્ટ કરો, અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો તે પણ કરી દેજો. અને આવા જ નવા વિડીયોમાં ફરી મળીશું. થેન્ક યુ.